दीव रमत गमत विभाग द्वारा आजादी का अमृत महोत्सव अंतर्गत 3 दिवसीय प्री सुबत्तो कप फूटबॉल टूर्नामेंट नु थयु आयोजन। आजादी मां अमृत महोत्सव अंतर्गत दीव रमत गमत विभाग द्वारा संघ प्रदेश प्रशासक प्रफुल्लभाई पटेल ना कुशल नेतृत्व में रमत गमत सचिव अंकिता आनंद अने दीव जिला कलेक्टर फोरमन ब्रह्माना प्रेरक मार्गदर्शन અને રમતગમત નિયામક અને જોઈન્ટ સેક્રેટરી અરુણ ગુપ્તાના સહયોગથી 3 દિવસીય અંદર 14 અને 17 બોયઝ અને અંડર 17 ગર્લ્સ માટેની પી સુબ્રતો કપ ફૂટબોલ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો। આ ફૂટબોલ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન સમારોહમાં દીવ રમતગમત વિભાગ અધિકારી મનીષ જી સ્માર્ટ દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનોનું સ્વાગત કરતા જણાવવામાં આવ્યું હતું કે આ જિલ્લા કક્ષાની ફૂટબોલ ટુર્નામેન્ટમાં ત્રણેય કેટેગરીમાં વિજેતા ટીમ આવતા મહિને દમણમાં યોજાનાર રાજ્ય સ્તરીય કક્ષાની ફૂટબોલ ટુર્નામેન્ટમાં ભાગ લેશે અને ત્યાંથી રાષ્ટ્રીય કક્ષાની સુબ્રતો કપ ફૂટબોલ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે દાદરા અને નગર હવેલી તેમજ દમણ અને દીવ એમ ત્રણેય જિલ્લાના વિજેતાઓ વચ્ચે સ્પર્ધા યોજાશે। જિલ્લા કક્ષાની ફૂટબોલ ટુર્નામેન્ટની વિજેતા અને રનર્સ અપ ટીમને ટ્રોફી મેડલ અને પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવશે। આ સાથે મનીષ સ્માર્ટે ઉપસ્થિત બાળકોને દીવ રમતગમત વિભાગ દ્વારા આયોજિત અન્ય રમતગમત સ્પર્ધાઓને લાગતી માહિતી આપીને વિવિધ રમતગમત સ્પર્ધાઓમાં વધુને વધુ ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા। આ પ્રસંગે દીવ નાયબ હિસાબ નિયામક મનોજ કામલિયા અને મદદનીશ શિક્ષણ નિયામક દિલાવર મંસૂરી દ્વારા ફૂટબોલને કિક કરી ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ભાગ લેનાર યુવા ખેલાડીઓને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી। ફૂટબોલ ટુર્નામેન્ટના પ્રથમ દિવસે અંડર 14 બોયઝની કેટેગરીમાં દીવ સરકારી મિડલ સ્કૂલ અને નિર્મલા માતા સ્કૂલની ટીમ ફાઇનલમાં પહોંચી હતી। દીવ રમતગમત વિભાગ દ્વારા આયોજિત પી સુબ્રતો કપ ફૂટબોલ ટુર્નામેન્ટમાં દીવ જિલ્લાની તમામ શાળાઓના યુવા ફૂટબોલરોએ ખૂબ જ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો અને દીવ રમતગમત વિભાગ અધિકારી મનીષ જી સ્માર્ટના સફળ નેતૃત્વમાં આ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન અને સંચાલન મદદનીશ શારીરિક શિક્ષણ અધિકારી HV આચાર્ય ઇન્ચાર્જ તાલુકા રમતગમત સંયોજક DD ગોમ્સ અને દીવ જિલ્લાના તમામ શારીરિક શિક્ષણ શિક્ષકો પોતાનું યોગદાન આપી રહેલ છે। મીનાક્ષી ગઢવી, ZSTV દીવ।